નમસ્તે વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ પરિવારના ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11 ની અંદર ફિઝિક્સના ચેપ્ટર નંબર 2 ના દાખલા કરવાનું જોઈ રહ્યા હતા. હવે આપણે જોઈશું દાખલાને આગળ વધારીએ તો આપણને શું કહે છે, ઉદાહરણ નંબર 7 નો જોઈએ તો તમારી પાસે રકમ હશે, તમે જોશો અંદર કે આપણે સાદા લોલકના દોલનના આવર્તકાળનું માપન કરીએ છીએ, જેમાં ક્રમિક અવલોકનોના માપ નીચે મુજબ મળે છે. તમારી પાસે એવું સાદું લોલક છે, સમજી લો કે ડસ્ટર જે છે સાદું લોલક ગણો. આ લોલક જે છે તમે જોઈ શકાય છે, અહીંયાથી આમ લીધું, અહીંયાથી આમથી આમ જાય ને અહીં આમ આવે તો એક આવર્તકાળ શું કહેવાય, એક આવર્તકાળ કહેવાય. તો એવું કોઈ દોલક જે છે એના અલગ અલગ સમયગાળો લીધેલો છે. કયા કયા લીધેલા છે? 2.63 સેકન્ડ, 2.56 સેકન્ડ, 2.42 સેકન્ડ, 2.71 સેકન્ડ અને 2.80 સેકન્ડ. તો અવલોકનમાં ઉદ્ભવતી નિરપેક્ષ ત્રુટિ, સાપેક્ષ ત્રુટિ અને પ્રતિશત ત્રુટિની શું કરવાની છે? ગણતરી. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિશે આખી થિયરી ભણાવી હતી, નિરપેક્ષ ત્રુટિ, સાપેક્ષ ત્રુટિ અને પ્રતિશત ત્રુટિની થિયરી ભણાવી. હવે આપણે એ થિયરીનો ઉપયોગ કરી શું કરવાનું છે? આપણે જવાબ લાવવાનો છે. તો એ પણ જોવા જઈએ તો મારે જો નિરપેક્ષ ત્રુટિ લાવી હોય કે સાપેક્ષ ત્રુટિ લાવી કે પ્રતિશત ત્રુટિ લાવી હોય, એના માટે પહેલું જોઈએ મારે સાચું મૂલ્ય. શું જોઈએ? સાચું મૂલ્ય. કેમ? આપણે નિરપેક્ષ ત્રુટિની વ્યાખ્યા શું જોઈ હતી કે અવલોકન મૂલ્ય અને સાચા મૂલ્યનો જે તફાવત હોય, બરાબર, એને શું કહેવાય છે? નિરપેક્ષ ત્રુટિ કહેવાય છે. તો આપણે નિરપેક્ષ ત્રુટિ પર જઈશું તો ધ્યાન રાખશું. પહેલા એ સાચું મૂલ્ય, એના આપણે લઈશું સરેરાશ આવર્તકાળ. શું લઈશું? સરેરાશ આવર્તકાળ. હવે સરેરાશ આવર્તકાળને દર્શાવે છે કેપિટલ T. શું દર્શાવે છે? T વડે, એટલે કે આવર્તકાળને T વડે લેવાય છે. તો T લઈએ, T નો સરેરાશ કરીએ તો શું આવશે? લખીશું T એવરેજ. શું લખી દઈશું? T એવરેજ એવી કરી નાખીશું, અથવા નીચે શું લખી નાખશું? એક અને T સરેરાશ. શું કરીશું? T સરેરાશ કરીએ તો T સરેરાશ એટલે શું થાય? આ દરેકનું મૂલ્ય. તો આના બરાબર લઈ લઈએ આપણે T1, અહીંયા લઈ લઈએ T2, અહીંયા T3, અહીંયા T4, અહીંયા શું લઈ લઈશું? T5. તો એ શું થશે? T સરેરાશ બરાબર T1 T2 T3 T4 T5 ભાગ્યા કેટલા થશે? સંખ્યા કેટલી છે? 5. ચલો, T1 ની કિંમત કેટલી છે આપણી પાસે? 2.63 સેકન્ડ. T2 ની કિંમત 2.56, T3 ની કિંમત 2.42, T4 ની કિંમત તો 2.71, T5 ની કિંમત તો 2.80. શું છે? 2.80 ભાગ્યા કેટલા આવશે? 5. કેટલા આવશે? 5 વડે ભાગવું પડશે. તો આનો સરવાળો કરવા જો તમારી પાસે કેલ્ક્યુલેટર હશે, બધા પાસે, ચલો બરાબર સરવાળો કરશો. સરવાળો કરો, જવાબ આવશે તમારી પાસે અહીંયા કને 13.12. કેટલો આવે છે? 13.12. 13.12 ભાગ્યા કેટલા કરશો આપણે? 5. તો 13.12 ભાગ્યા કેટલા કરશો? 5. તો જવાબ આવશે 2.624. 2.624. બરાબર. પણ આપણે લખીએ, બરાબર. દેખો, હવે આપણે જઈએ છીએ એક સમીકરણ મૂલ્ય. સમજીશું સમીકરણ મૂલ્ય. તો અહીંયા કને દેખો, છેલ્લો કેવો છે? 4. 4 એટલે શું થાય? અહીંયા કને 5 કરતા નાનો તો શું કરે? ડાયરેક્ટ દૂર કરી દેવાનો. જવાબ શું આવશે? 2.62 સેકન્ડ. તો તમને T સરેરાશ નું મૂલ્ય કેટલું મળ્યું? તમને 2.62. લખી નાખજો T સરેરાશ. તમને મૂલ્ય કેટલું મળશે? તમને 2.62 સેકન્ડ મળે છે. હવે આપણે જોવાની છે નિરપેક્ષ ત્રુટિ. શું જોવી છે? નિરપેક્ષ ત્રુટિ. તો નિરપેક્ષ ત્રુટિ માટે શું કરવું પડશે? તો આપણે ખબર છે ડેલ્ટા A1 ડેલ્ટા A2 લાવીશું. એ વસ્તુ કરવાનું છે. હવે ડેલ્ટા T1 શું લઈશું આપણે? ડેલ્ટા T1 આ માનક મોટું લેવાનું છે. માનકમાં કેમ? નિરપેક્ષ ત્રુટિ હંમેશા કેવી હશે? ધન હશે. તો ડેલ્ટા T1 બરાબર આપણી પાસે શું આવશે? કરે આપણે T સરેરાશ ઓછા શું કરીશું? T1. શું કરીશું? T1. T સરેરાશ શું કરીએ? T1. તો T સરેરાશની કિંમત કેટલી છે મારી પાસે? 2.62. કેટલી છે? 2.62 ઓછા T1. T1 ની કિંમત કેટલી છે? 2.63. કેટલું આવશે? 2.63. હવે બાદબાકી લેશું, આવશે -0.01. શું આવશે? -0.01 આવશે. બરાબર. અને પ્લસ કરશો શું આવશે? 0.01 સેકન્ડ. શું આવશે? 0.01 સેકન્ડ. કેમ? આ મોટું આ નાનું છે રાખ્યું છે મોટું, એટલે વડે શું આવશે? માઈનસ આવશે. એ જ રીતે આપણે બીજું જોવા જઈએ તો ચલો આ સમ માટે જો ડેલ્ટા T1 એવું લઈએ હવે ડેલ્ટા T2. શું કરી? ડેલ્ટા T2. હવે આ T સરેરાશ કે T1 લખીશું નહીં, ડાયરેક્ટ કરીશું. તો જો
અહીં પણ જોવા જઈએ તો કેટલી કિંમત આવશે 2.62 ઓછા કેટલું મળશે 2.56 2.62 ઓછા 2.56 તમે જો સરેરાશ મૂલ્ય વિચારો જવાબ શું આવશે 0.06 કેમ અહીંયા પ્લસ જ દેવાનું છે એટલે શું લઈએ ડેલ્ટા T2 એક શું આવશે 2.62 ઓછા T3 ની કિંમત કેટલી છે સોરી T3 ની કિંમત કેટલી છે 2.42 તો જવાબ આવશે એ તમે 0.20 સેકન્ડ એકમ શું રહેશે સેકન્ડનું સેકન્ડ એકમ બદલાવો જોઈએ નહીં એના પછી લઈએ આપણે T4 શું લઈએ છીએ T4 તો શું આવશે 2.62 ઓછા કેટલા કરશું 2.71 તો જવાબ કેટલો અહીંયા આવશે તો 0.09 સેકન્ડ શું આવશે 0.09 સેકન્ડ એના પછી લઈએ છીએ આપણે ડેલ્ટા T5 તો ડેલ્ટા T5 બરાબર આવશે 2.62 ઓછા 2.80 જવાબ કેટલો આવશે 0.18 સેકન્ડ શું આવશે 0.18 સેકન્ડ બરાબર તો આપણો જવાબ મળી ગયા એક બધા કેવા લેવાના છે ત્રુટિ કેવી રહેશે હંમેશા નિરપેક્ષ ત્રુટિ કેવી આવે તો ધન આવે કારણ લખ્યું છે આપણે હવે આપણે જોઈએ છે આપણે મળી નિરપેક્ષ ત્રુટિ હવે આપણે જોઈએ છે સરેરાશ નિરપેક્ષ ત્રુટિ શું જોઈએ છે સરેરાશ નિરપેક્ષ ત્રુટિ હવે થશે સાહેબ કે સરેરાશ હવે શું કરવી છે આ તો મળી ગયું પરંતુ આપણે જોઈએ છે સાપેક્ષ ત્રુટિ આ તો નિરપેક્ષ મળી આપણે જોઈએ છે સાપેક્ષ ત્રુટિની વ્યાખ્યા શું હતી તો નિરપેક્ષ સરેરાશ નિરપેક્ષ ત્રુટિ અને સાચા મૂલ્યના ગુણોત્તરને શું કહેવાય છે સાપેક્ષ ત્રુટિ કહે છે તો આપણે જોઈએ છે તો એ શું કરશું ડેલ્ટા T શું લઈશું ડેલ્ટા T બરાબર ડેલ્ટા T1 વત્તા ડેલ્ટા T2 વત્તા ડેલ્ટા T3 વત્તા ડેલ્ટા T4 વત્તા ડેલ્ટા T5 ભાગ્યા કેટલા કરશું 5 બરાબર ભાગ્યા કરશું 5 પરંતુ ડેલ્ટા T1 ની કિંમત કેટલી મળી આપણને 0.01 ડેલ્ટા T2 ની કિંમત તો 0.06 ડેલ્ટા T3 ની કિંમત 0.20 ડેલ્ટા T4 ની કિંમત કેટલી મળી 0.9 અને પેલા કિંમત કેટલી મળી 0.18 ભાગ્યા કેટલા કરશું 5 કેટલા કરશું 5 અહીંયા મળે છે 0.54 ભાગ્યા કેટલા કરશું 5 સરવાળો કેટલો મળશે 0.54 ભાગ્યા 5 અંદાજિત જવાબ જોઈએ તો 0.108 આવશે શું આવશે 0.108 પરંતુ સન્નિકટ મૂલ્યના આધારે કેટલું લેશું આપણે 0.11 સેકન્ડ કેટલું લેશું 0.11 સેકન્ડ હજુ આપણને શું મળ્યું છે સરેરાશ નિરપેક્ષ ત્રુટિ ચલો ફટાફટ આ વસ્તુ ફટાફટ લખીશું બરાબર પછી આપણે આગળ દાખલો કરીએ એક આટલું લખવાનું છે આ લખવાનું છે આ લખવાનું છે ચલો લખીશું પછી આપણે આગળ દાખલા તરફ વધીએ ચલો વિદ્યાર્થી મિત્રો તમારે લખાઈ ગયું હશે હવે આપણે આગળ વધીએ આ આપણને શું મળ્યું છે એ તમે હજુ મારે જવાબ સમજવો છે તો હવે જોઈએ છે સાપેક્ષ ત્રુટિ શું જોઈએ છે સાપેક્ષ ત્રુટિ તો અહીં આપણે જોઈએ કે સાપેક્ષ ત્રુટિ શું લઈએ છીએ સાપેક્ષ ત્રુટિ તો સાપેક્ષ ત્રુટિમાં શું આવશે આપણી પાસે તો સાપેક્ષ ત્રુટિને શું થશે ખબર ડેલ્ટા ટી આવશે શું આવશે ડેલ્ટા ટી ના થીટા ટી કહેવાશે તો ટી એ શું આવશે ડેલ્ટા ટી ભાગ્યા શું આવશે ટી સરેરાશ શું આવશે ટી સરેરાશ તો ડેલ્ટા ટી ની કિંમત કેટલી મળી આપણને 0.11 ટી ની કિંમત કેટલી છે 2.62 તો 0.11 ભાગ્યા શું કરશું 2.62 તો તમને જવાબ અહીંયા મળશે 0.042 કેટલું મળે છે 0.042 તો એ શું મળશે ડેલ્ટા ટી ની કિંમત 0.042 હજુ આપણે શોધવાની છે પ્રતિશત ત્રુટિ શું શોધવાની છે પ્રતિશત ત્રુટિ તો સિમ્પલ વસ્તુ છે શું કરવાનું છે પ્રતિશત ત્રુટિની અંદર જે પણ સાપેક્ષ ત્રુટિ મળી એને 100 વડે ગુણો કેટલા વડે ગુણો 100 વડે તો આપણે જોઈએ છે હવે પ્રતિશત ત્રુટિ શું જોઈએ છે પ્રતિશત ત્રુટિ તો એમાં શું આવશે પ્રતિશત ત્રુટિ બરાબર થીટા a અથવા ડેલ્ટા a બરાબર 100% એક થીટા ડેલ્ટા a ની કિંમત કેટલી છે 0.042 ગુણ્યા કેટલા કરશો 100% જવાબ કેટલો આવશે 4.2% શું આવશે 4.2% તો તમારો જવાબ શું આવે 4.2%. ચલો ફટાફટ આપણે પૂરું કરી દઈશું એ દાખલો શું થશે પૂરો થઈ જશે.
ચલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. હવે ઉદાહરણ નંબર 8 જોઈએ. શું કહે છે તમને? થર્મોમીટર વડે બે પદાર્થોના માપવામાં આવેલા તાપમાનો અનુક્રમે કયા કયા છે? T1 બરાબર 20 સેલ્સિયસ વત્તા 0 પ્લસ ઓર માઈનસ 0.5 સેલ્સિયસ અને T2 બરાબર 50 સેલ્સિયસ પ્લસ ઓર માઈનસ શું છે 0.5 સેલ્સિયસ. તો બંને પદાર્થોના તાપમાનના તફાવત અને તેમાં ઉદ્ભવતી ત્રુટી ગણતરી કરો. તો બંને તફાવત શું લેવું છે? તાપમાન. શું લેવું છે આપણે? તાપમાન. તો તાપમાન શોધવું છે તો ધ્યાન રાખશું. તમે જોઈએ કે તાપમાનનો તફાવત શું જોઈએ છે? તાપમાનનો તફાવત. તો તાપમાન તો શું થશે? T બરાબર T2 ઓછા શું કરી દેશો? T1. T2 ઓછા શું થશે? T1. પરંતુ એ શું લેવાનું છે? આ જ બે મૂલ્યો, બાકીના મૂલ્યો લેવાના છે નહીં. તો T2 ની કિંમત કેટલી લેશો? એ મને 50. T1 ની કિંમત 20. તો 50 ઓછા 20 તો કેટલા થાય? 30 સેલ્સિયસ. કેટલું થશે? 30 સેલ્સિયસ. એ જ રીતે આપણે ત્રુટી શું જોઈશું? આપણે ત્રુટી તો સંયુક્ત ત્રુટી જોઈશું આપણે. તો અહીંયા કયો નિયમ વપરાશે? જુઓ, સંયોજનનો કયો નિયમ વપરાશે? તો બાદબાકીનો. કયો? બાદબાકી. પણ બાદબાકીના નિયમ પ્રમાણે શું થશે? એકને ડેલ્ટા ટી શું થશે? એકને ડેલ્ટા T1 વત્તા શું આવે? ડેલ્ટા T2. યાદ છે વિદ્યાર્થી મિત્રો? આપણે ચર્ચા કરી ચૂકેલા છીએ. આપણે a અને b લીધું તો યાદ હોય તો a પ્લસ ઓર માઈનસ ડેલ્ટા a અને b પ્લસ ઓર માઈનસ શું હતું? ડેલ્ટા b. આપણે જ્યારે જોયું a ની કિંમત શું આવી હતી? a પ્લસ b આવી હતી અને પેલાની કિંમત શું આવી હતી? a અને b ની. તો ડેલ્ટા a વત્તા શું આવી હતું? ડેલ્ટા b આવ્યું હતું. તો આપણે કિંમતો જાણી ચૂક્યા હતા. તો એ શું કરશું? ડેલ્ટા T1. તો ડેલ્ટા T1 ની કિંમત કેટલી છે? 0.5. કેટલી છે? 0.5. ડેલ્ટા 2 ની કિંમત કેટલી છે? 0.5. કેટલી છે? 0.5. 0.5 0.5 1 અંશ સેલ્સિયસ. કેટલું થશે? 1 અંશ સેલ્સિયસ. આથી પરિણામી તાપમાન શું લેશું? પરિણામી તાપમાન. તો T બરાબર શું લેશું? એકને T બરાબર તમને કેટલું મળશે? જો પહેલું કેટલું મળે તમને? 30 અંશ સેલ્સિયસ પ્લસ ઓર માઈનસ શું લેશું? પ્લસ ઓર માઈનસ ત્રુટી કેટલી મળી? 1 અંશ સેલ્સિયસ. તો જવાબ કેટલો આવશે? T બરાબર 30 સેલ્સિયસ પ્લસ ઓર માઈનસ શું આવશે? 1 સેલ્સિયસ. ચલો ફટાફટ લખી દઈશું, પછી આપણે આગળ વધીશું. ચલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. ઉદાહરણ નંબર 9 શું જોઈએ છે? ઉદાહરણ નંબર 9 શું કહે છે તમને? અવરોધ R બરાબર V upon I. શું છે? R બરાબર V upon I. જ્યાં V ની કિંમત 100 પ્લસ ઓર માઈનસ કેટલા છે? 5 વોલ્ટ અને I ની કિંમત 10 પ્લસ ઓર માઈનસ 0.2 એમ્પિયર હોય તો R માં પ્રતિશત ત્રુટી શું કીધું છે? R માં પ્રતિશત ત્રુટી શોધો. તમને એવું કહેવામાં આવે છે. તો અહીં શું થશે આપણા માટે? સિમ્પલ વસ્તુ સમજો. R માં પ્રતિશત ત્રુટી માટે તો આપણે લખીએ R માં પ્રતિશત ત્રુટી. પરંતુ R ની કિંમત શું આપી છે? V upon I. શું આવી છે? V upon I. તો શું કહેવાય? ભાગાકાર. શું કહેવાય? ભાગાકાર. V upon I. V ભાગ્યા I. તો તમને V upon I જે આપેલું છે બરાબર છે, તો એ શું છે? ભાગાકાર છે. ભાગાકારમાં કયો નિયમ વપરાય? યાદ છે ભાગાકારનો નિયમ? ડેલ્ટા Z બરાબર ડેલ્ટા Z upon Z બરાબર આ યાદ છે? ડેલ્ટા Z બરાબર upon Z ડેલ્ટા A upon A વત્તા શું આવશે? ડેલ્ટા B upon B. શું આવશે? ડેલ્ટા B upon B આવે છે. તો અહીંયા થોડું ધ્યાન રાખવાનું છે આ વસ્તુની અંદર. તો આપણે આ કિંમતનો ઉપયોગ કરીશું. તો પ્રતિશત ત્રુટી બરાબર શું થશે? એકને ડેલ્ટા R upon R ડેલ્ટા V upon V વત્તા ડેલ્ટા I upon I ગુણ્યા 100%. શું કરી દઉં છું? ગુણ્યા 100%. શા માટે 100% ડાયરેક્ટ ગુણી દીધા? 100% એટલા માટે ગુણી દીધા કે મારે પ્રતિશત લાવી છે. શું લાવી છે? પ્રતિશત. ડાયરેક્ટ ગુણાકાર લેવાનું છે. આ શું મળશે તમને? સાપેક્ષ ત્રુટી. ડાયરેક્ટ કેટલા કરી દીધા? 100 વડે. તો ચલો ડેલ્ટા V ની કિંમત કેટલી હશે? તો ડેલ્ટા V ની કિંમત જોઈ શકાય છે 1 અને 5. કેટલી મળશે? 5. અહીં જુઓ આ મળશે V, આ પ્લસ ઓર માઈનસ શું આવશે? ડેલ્ટા V. અહીંયા I પ્લસ ઓર માઈનસ શું આવશે? ડેલ્ટા I. બરાબર સમજી ગયા છો? અને રિમૂવ કરી દઈએ. કિંમત જોઈ છે 5 ભાગે કેટલા આવશે? 100 વત્તા 0.2 ભાગે કેટલા આવશે? 10. કેમ? અહીંયા 10 છે એટલા માટે. અને ગુણ્યા કેટલા રહેશે? 100 ના 100% એમને રાખીશું. એ કરે ચલો 5 ભાગ્યા 100 એટલે કેટલા થશે? 0.05. અહીંયા કરે 0.2 ભાગ્યા 10 એટલે 0.02 ગુણ્યા કેટલા ટકા આવે? એ કરે 100%.
0.05 અથવા 0.02 તો કેટલા થશે એને 0.07 ગુણ્યા કેટલા કરશો 100%. તો આ હિસાબમાં કેટલા ટકા અહીંયા આવશે તો 7%. કેટલું આવશે 7%. તો r નો પ્રતિશત વૃદ્ધિ કેટલા ટકા આવશે 7% મળે છે. ઓકે, ચલો બરાબર લખી દઈશું. સિમ્પલ વસ્તુ છે, ખાલી એક સૂત્ર જ મેં વાપર્યું છે. ઓકે, ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારે લખાઈ ગયું હશે. હવે આપણે વધીએ છીએ દાખલા નંબર ઉદાહરણ નંબર 10 તરફ. બહુ અગત્યની વસ્તુ છે, સમજવા જેવું છે, તો ધ્યાન અહીં આપીશું. ઉદાહરણ નંબર 10 માં તમને શું કહે છે કે R1 બરાબર તમને એક મૂલ્ય આપ્યું છે. R1 બરાબર 100 ± 3 ઓહમ. તમે કોની કિંમત આપી છે R1 ની કિંમત આપી, એ જ તમને R2 ની કિંમત આપી છે. R2 બરાબર 200 ± 4 એ શું આપ્યું તમને ઓહમ. શું આપ્યું છે ઓહમ. અવરોધ ધરાવતા બે અવરોધો છે, શ્રેણીમાં અને સમાંતર જોડેલા છે. શ્રેણી જોડાતા સમાંતરનો સમતુલ્ય અવરોધ શોધો. માટે સંબંધ આપીશું તમને એક અને શ્રેણી માટે. શેના માટે આપ્યું છે શ્રેણી માટે. શ્રેણીને અંગ્રેજીમાં કહેવાય છે સિરીઝ. સિરીઝ શું કહેવાય છે સિરીઝ. સિરીઝ નો શું લેશું આપણે s, તો એ લખીશું rs. rs બરાબર r1 વત્તા શું કરું છું r2 બરાબર. એ જ રીતે તમને એક અને સમાંતર કોનો આપ્યો છે સમાંતર જોડાણનો. સમાંતરને ઇંગ્લિશમાં કહેવાય છે પેરેલલ. શું કહેવાય પેરેલલ બરાબર. તો શું બોલાશે 1/rp બરાબર 1/r1 વત્તા 1/r2. તમે આવું ધોરણ 10 ની અંદર ભણી ચૂકેલા છો બરાબર. અને બીજી તમને કિંમત અહીં આપી છે ડેલ્ટા rp upon rp² બરાબર ડેલ્ટા r1 upon r1² વત્તા ડેલ્ટા r2 upon શું આવશે r2² બરાબર. અહીંયા કરે ઓકે. આ બધું શું છે તો જુઓ, આપણે અત્યાર સુધી કોઈ દિવસ આવી ભાગાકારમાં જે હોય બરાબર એની પ્રતિશત વૃદ્ધિની કોઈ વાત કરી છે નહીં. એટલા માટે કે આનું મૂલ્ય લાવવું તો કઈ રીતે લાવી શકાય, તો એના માટે સૂત્ર તમને આપીશું. જેમ આનું સૂત્ર નથી આપણે કારણ કે a + b તો શું હતું ડેલ્ટા a + ડેલ્ટા b મળ્યું. એ જ વસ્તુ એક જ છે અહીંયા કને કિંમત આની તો પણ મળી જશે, પણ આની કિંમત શોધવા માટે કોઈ ઇક્વેશન ન હોવાથી ઇક્વેશન તમને આપી દીધેલું છે. ઓકે, તો આનો શું કરશું આપણે ઉપયોગ. શું કરીશું આપણે ઉપયોગ કરીશું. તો જવાબ ગણતા પહેલા જોઈએ શ્રેણી જોડાણ. શેના માટે જોઈશું આપણે શ્રેણી જોડાણ માટે. તો શ્રેણી જોડાણ શું જોઈશું શ્રેણી જોડાણ. તો શ્રેણી જોડાણની અંદર સમતુલ્ય અવરોધ શું જોઈશું આપણે સમતુલ્ય અવરોધ. સમતુલ્ય અવરોધ એટલે કે કુલ અવરોધ. શું લેવો છે કુલ અવરોધ. તો પહેલી કન્ડિશન શું આવશે rs બરાબર r1 વત્તા શું થશે r2. સિરીઝની અંદર બંનેનો સરવાળો થાય તમને આપેલું પણ છે. r1 ની કિંમત દેખો r1 વત્તા શું થશે એક અને ડેલ્ટા r1 એની શું થશે r2 પ્લસ ઓર માઈનસ શું આવશે ડેલ્ટા r2. તો r1 ની કિંમત કેટલી છે 100. કેટલી છે 100. અહીં જો r2 ની કિંમત કેટલી છે 200. તો શું લખીશું 200. 100 વત્તા 200 કેટલા થશે 300 ઓહમ બરાબર. અને ત્રુટી એની શું શોધવી છે આપણે ત્રુટી લઈએ તો શું આવશે ડેલ્ટા rs બરાબર ડેલ્ટા r1 વત્તા શું આવશે ડેલ્ટા r2. r1 ની કિંમત કેટલી છે અને 3, r2 ની કિંમત કેટલી છે 4. 3 ને 4 શું થશે 7. શું થશે 7. આથી ઓહમ આથી શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ. શું લેશો શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ. તો અહીંયા તમે rs બરાબર આપણા શું આવશે કિંમત 300 પ્લસ ઓર માઈનસ 7 ઓહમ. શું આવશે 300 પ્લસ ઓર માઈનસ શું આવશે 7 ઓહમ. આ તમને શું મળી ગયું શ્રેણી જોડાણ. શું મળી જાય છે શ્રેણી જોડાણ મળે છે બરાબર. તમને શ્રેણી જોડાણ કમ્પ્લીટ આવડવું જોઈએ. હવે જોઈએ છે આપણે સમાંતર જોડાણ. શું જોઈએ છે સમાંતર જોડાણ બરાબર. સમાંતર જોડાણ કઈ રીતે આપણા માટે ઇમ્પોર્ટન્ટ થશે થોડું ધ્યાન રાખીશું. ઈઝીલી છે સમજી લઈએ. તો પહેલી કન્ડિશન જોઈએ સમાંતર જોડાણની અંદર. તો પહેલા તો જોઈએ સમતુલ્ય અવરોધ. શું જોઈએ છે મારે સમતુલ્ય અવરોધ લેવાનો છે આપણે ત્રુટી વગર. તો 1/rp બરાબર 1/r1 વત્તા 1/r2. હવે હું શું કરું છું ક્રોસ ગુણાકાર.
આનો ગુણાકાર અહીંયા, આનો ગુણાકાર અહીંયા, નાનો ગુણાકાર એકબીજા જોડે તો શું આવશે r2 + r1. આનો અહીંયા, આનો અહીંયા વચ્ચે વત્તાનો વત્તા ભાગ્યા શું આવશે r1 r2. બરાબર, તે ધ્યાન રાખીશું. તમે આ વસ્તુ ભણી ચૂકેલા છો વિદ્યુત વાળું ચેપ્ટર ધોરણ 10 12મા નંબરનું. બરાબર, એ શું આવશે r2. હવે આ શું મળ્યું 1/rp. ઉલટાઈ દઈશું, એ ઉલટાઈ દઈએ rp બરાબર તમને કેટલા મળશે r1 r2 ભાગ્યા r2 + r1. ચલો r1 ની કિંમત કેટલી છે 100, r2 ની કિંમત કેટલી છે 200 છે કે નહીં આવી. અને એ શું થશે 200 + 100 ઉપર કેટલા આવે છે 100 × 200 mm ના mm માં ભાગ્યા કેટલા આવશે 300. 0 0 કેન્સલ. 200 ભાગ્યા 3, 200 ભાગ્યા 3 કેટલા આવશે તો 200 ભાગ્યા 3 જવાબ આવશે તમારો 66.7 ઓહમ. શું આવશે 66.7 ઓહમ અથવા 66.67. બરાબર, તો એવો તમારો જવાબ અહીંયા આવી જાય છે. બરાબર, તો તમારે આ વસ્તુ યાદ રાખવાનું છે. અને તમને જવાબ મળી જશે એકદમ શું આવશે 66.7 ઓહમ. ચલો ફટાફટ આપણે લખી દઈશું. હજુ આની ત્રુટિ બાકી છે, પછી આપણે શોધીએ. ચલો આપણે લખશું પહેલા. ઓકે વિદ્યાર્થી મિત્રો, લખાઈ ગયું હશે. હવે આપણે જે ખાસ સૂત્રનો ઉપયોગ કરવાનો છે તમને આપેલું છે એ ત્રુટિ માટે. શેના માટે? ત્રુટિ માટે. તો ડેલ્ટા rp upon rp નો સ્ક્વેર વત્તા એ શું છે સામ બરાબર ડેલ્ટા r1 upon r1 નો સ્ક્વેર વત્તા ડેલ્ટા r2 upon r2 નો સ્ક્વેર. ઓકે, હવે આ rp જે છે એને ક્યાં લઈ જઈએ ઉપર? ક્યાં લઈ જઈએ છીએ ઉપર? તો ડેલ્ટા rp આને ક્યાં લઈ જઈશું ઉપર? તો એ શું થશે rp નો સ્ક્વેર કૌંસની અંદર શું આવશે ડેલ્ટા r1 સ્ક્વેર ડેલ્ટા r2 ઉપર શું આવશે r2 સ્ક્વેર. ઓકે, rp ને ક્યાં મૂકી અંદર? ક્યાં મૂકી દઈએ છીએ અંદર? તો શું થશે ડેલ્ટા r1 upon r1 સ્ક્વેર ગુણ્યા rp સ્ક્વેર વત્તા એને શું આવશે ડેલ્ટા r2 upon r2 સ્ક્વેર ગુણ્યા શું કરાય rp સ્ક્વેર. ચલો ડેલ્ટા r1 ની કિંમત કેટલી છે 3. બરાબર, r1 સ્ક્વેર r1 એટલે કે 100 નો વર્ગ કેટલો થશે? એ 100 નો વર્ગ ગુણ્યા rp ની કિંમત કેટલી મળી આપણે 66.7 નો વર્ગ. બરાબર, પ્લસ નેક્સ્ટ થશે ડેલ્ટા r2 ની કિંમત કેટલી છે 4. કેટલી છે 4. 4 ભાગ્યા r2 ની કિંમત કેટલી છે 200. તો એ શું થશે અહીંયા આપણા માટે 200 નો વર્ગ ગુણ્યા કેટલા આવશે 66.7. કેટલું આવશે 66.7 નો વર્ગ. બરાબર, હવે ફટાફટ કેલ્સીનો ઉપયોગ કરશું. બરાબર, કેલ્સીનો ઉપયોગ કરશું તો ફટાફટ જવાબ મળી જશે. શું કરશું પહેલા એ કરે 66.7 ગુણ્યા 66.7 ગુણ્યા 3 આગે કેટલા કરશું 2 વખત 100 કરશું. એ જ રીતે પેલાનો જવાબ લાવીશું. તો જવાબ લાવો છો તમે જવાબ મળશે અહીંયા કને અહીંયા 1.8 કેટલું મળે છે તમને 1.8 જેટલો મળે છે. બરાબર, તો ચલો આનો જવાબ મળશે પહેલાનો 1.33 કેટલો મળશે અહીંયા કને આનો જવાબ મળશે 1.33 અને બીજાનો જવાબ મળશે 0.4488. શું મળે છે 0.44. આ મળશે તમને 1.77 એટલે લખો શું લખી શકાય 1.8. શું લખી શકાય 1.8 ઓહમ. તો સમાંતર જોડાણનો સમતુલ્ય અવરોધ rp બરાબર ચલો rp ની કિંમત કેટલી આવી છે 66.7 પ્લસ ઓર માઈનસ કેટલું આવશે 1.8 ઓહમ. શું આવશે 1.8 ઓહમ. બરાબર, તો આટલો જવાબ મળે છે. ચલો ફટાફટ આપણે લખી દઈશું. આટલો ભાગ લખવાનો છે, આ તો લખવાનું છે નહીં. ચલો ફટાફટ લખવાનું ચાલુ કરી દઈશું. ધ્યાનથી વિડિયો જોવાનો. એક વખત જુઓ તો ખબર ના પડે, બીજી વાર ફટાફટ જોઈ લો, રિવિઝન કરો તો બી આવડશે. ચલો આપણે લખી દઈશું, પછી એક્ઝામ્પલ જોવાનું છે.
ચલો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીશું. હવે છે ઉદાહરણ નંબર 11. ક્યાં જવાનું છે આપણે? ઉદાહરણ નંબર 11 માટે એકદમ સિમ્પલ, એકદમ સરળમાં સરળ પ્રશ્ન છે. ઓન્લી ફોર 2 સ્ટેપ પ્રશ્ન પૂરો થઈ જાય કેવું છે. એટલે આવો પ્રશ્ન જે છે તમારી સ્કૂલની એક્ઝામમાં 1 માર્ક્સ અથવા નેટની અંદર પૂછાઈ શકે. બરાબર, તો ધ્યાન રાખીશું. ચલો 11મો પ્રશ્ન શું કહે છે તમને? તમને આ કિંમત આપી છે z બરાબર a ની 4 ઘાત b ની 1/3 ઘાત ભાગ્યા c અને d ની 3/3 ઘાત હોય તો z માં સાપેક્ષ ત્રુટી શું કરો? z માં સાપેક્ષ ત્રુટી શોધો. ખાલી સાપેક્ષ ત્રુટી કીધી. શું કીધું છે? સાપેક્ષ ત્રુટી. તો આપણે લખીશું z માં સાપેક્ષ ત્રુટી. આ છે ઘાતનો નિયમ. મેં તમને કીધું તો ઇમ્પોર્ટન્ટ હશે ઘાતનો નિયમ. અહીંયા જ વપરાશે. તો ડેલ્ટા z અપોન z. અહીંયા કંઈ ગણી લો. a ની 1 ઘાત, b ની b ઘાત, c ની c ઘાત, d ની d ઘાત એ વિચારી ચાલી શકો છો. તો ડેલ્ટા z અપોન z આ 4 ક્યાં આવશે? આગળ. અને શું આવશે? ડેલ્ટા a અપોન a વત્તા 1/3 ક્યાં આવશે? આગળ. તો 1/3 શું આવશે? ડેલ્ટા b અપોન b વત્તા c ની ઉપર એક ઘાત છે ખરી? ના હોય શું? 1 હોય. 0 ના હોય. કેટલી હોય? 1 ઘાત હોય. તો શું આવશે એখানে? ડેલ્ટા c અપોન c અને એમાં શું છે? d ની કેટલી ઘાત છે? 3/3. તો 3/3 શું આવશે? ડેલ્ટા d અપોન d. બરાબર. તો એક સિમ્પલ વસ્તુ છે. ઘાત ક્યાં લાવવાની છે? આગળ. અને શું કરવાનું છે? ડેલ્ટા z અપોન z કરવાનું છે. ચલો આપણે લખી દઈશું, પછી આપણે આગળ જોઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારે લખાઈ ગયું હશે. વિદ્યાર્થી મિત્રો, તો આજે આટલું રાખીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર નવા ઉદાહરણ દાખલા સાથે. હવે જે એક્ઝામ્પલ આવશે બહુ ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાનથી સમજવા જેવા છે. આ એક્ઝામ્પલ પણ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષાની અંદર વારંવાર પૂછાતા પ્રશ્નોમાંથી એક છે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી થેન્ક યુ વેરી મચ.